નમસ્તે મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માનવ ગરિમા યોજના વિશેની માહિતી મેળવીશું, જેના અંદર તમને 25,000 રૂપિયાની સહાય મળશે। આ સહાય કોને મળશે, કેવી રીતે તેનું ફોર્મ ભરવાનું છે, કેવી રીતે તમે તેનો લાભ લઈ શકશો, તેના વિશેની તમામ માહિતી આજના વિડીયોમાં તમને આપશું। તો વિડીયો ખાસ અંત સુધી દરેક મિત્રો જોજો। અહીંયા તમે જોઈ શકો છો, ન્યૂઝપેપરની અંદર આવેલ જાહેર ખબરનું આ કટિંગ છે, જેની અંદર લખેલું છે કે માનવ ગરિમા યોજના 2019-20ની જાહેર ખબર છે। આ જાહેર ખબરની અંદર કઈ કઈ સૂચના છે, કયા કયા નિયમ છે, કેવી રીતે તમને લાભ મળશે આ યોજનાની અંદર, તેની તમામની ડિટેલ સાથેનો વિડીયો છે, તો ખાસ વિડીયો અંત સુધી જોજો। મિત્રો, માનવ ગરિમા યોજનાની શરૂઆત 2012ની અંદર કરવામાં આવી હતી। ત્યારબાદ 2019માં તેમાં સુધારા કરવામાં આવ્યા છે। આ સુધારા સાથેની લેટેસ્ટ માહિતી છે આ વિડીયોની અંદર। આર્થિક રીતે પછાત વર્ગ, લઘુમતી જાતિ, વિચરતી અને વિમુક્ત જાતિના લોકો તેમનું જીવન ગરિમાપૂર્ણ જીવે અને જાતે જ તેમના વ્યવસાયોમાં સ્વરોજગારી મેળવી આર્થિક રીતે આત્મનિર્ભર બને, તે માટે આ યોજનાની શરૂઆત કરવામાં આવી છે। આ યોજનાનો ઉદ્દેશ્ય એ છે કે આટલી જાતિના લોકો છે તે તેમનું જીવન ગરિમાપૂર્ણ જીવે, તેમનો જે વ્યવસાય છે તેની અંદર રોજગારી મેળવી શકે, તેના માટે તેમને 25,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે। હવે આ યોજનામાં કુલ 28 વ્યવસાયો છે, જેના હેઠળ તમને 25,000ની સહાય મળે છે, જે દરજી કામ, પંચર કીટ, બ્યુટી પાર્લર, દૂધ દહીં વેચનાર, મોબાઈલ રિપેરિંગ કરનાર, વિવિધ પ્રકારની ફેરી કરનાર, જેમને 25,000ની મર્યાદામાં સહાય મળે છે। મિત્રો, આ 18 પ્રકારના વ્યવસાય કયા કયા છે તેની માહિતી તમને આગળ આપશું, તો ખાસ વિડીયો અંત સુધી જોજો। આ વ્યવસાય હેઠળ તમે આવતા હશો તો તમને આ 25,000 રૂપિયાની મર્યાદાની અંદર સાધન સહાય મળે છે। હવે આ યોજનાનો લાભ લેવા માટે વાર્ષિક આવક મર્યાદા ગ્રામ્ય વિસ્તારની અંદર 1,20,000 અને શહેરી વિસ્તાર છે તેની અંદર 1,25,000 રૂપિયા નક્કી કરવામાં આવેલી છે। અને જે અનુસૂચિત જાતિ પૈકી જે અતિ પછાત જાતિના વર્ગ માટે કોઈ આવક મર્યાદા લાગુ પડશે નહીં। એટલે મિત્રો, જે અનુસૂચિત જાતિની અંદર અતિ પછાત વર્ગની આવે છે તેના માટે કોઈ આવક મર્યાદા નથી। બાકીના માટે ગ્રામ્ય વિસ્તારમાં હોય તો 1,00,000થી 20,000 અને શહેરી વિસ્તારમાં હોય તો 1,50,000થી વધુ ન હોવા જોઈએ, તે તેની આવક મર્યાદા છે। હવે અરજદારનું મૂળ વતન ગુજરાતનું હોવું જોઈએ, તે તેની મુખ્ય શરત છે। એટલે ગુજરાતનો અરજદાર છે તે ગુજરાતનો વતની હોવો જોઈએ। અરજદારની ઉંમર છે તે 18 વર્ષથી ઓછી નહીં અને 60 વર્ષથી વધુ ન હોવી જોઈએ। એટલે 18થી 60 વર્ષની વચ્ચે અરજદારની ઉંમર હોવી જોઈએ। હવે એને કયા પ્રૂફ જોશે, તો આધાર કાર્ડ, રેશન કાર્ડ, અરજદારની જાતિનો દાખલો, અરજદારનો રહેઠાણનો પુરાવો, એટલે તાલુકા વિકાસ અધિકારી અથવા તો મામલતદાર જે વાર્ષિક આવકનો દાખલો આપે તે, બાંહેધરી પત્રક, વ્યવસાયિક લક્ષી તાલીમ લીધેલી હોય તો તેનો પુરાવો, અભ્યાસનો પુરાવો, આટલા ડોક્યુમેન્ટમાંથી જે હશે તે તેને રજૂ કરવાના રહેશે। સાથે સાથે પાસપોર્ટ સાઇઝના ફોટા, બીપીએલ લાભાર્થીનો સ્કોરની નકલ, આ ખાસ બીપીએલ લાભાર્થી હોય તો તેના સ્કોરની નકલ જોશે। એટલે બીપીએલનો સ્કોર કેવી રીતે જાણવો તે અંગેનો વિડીયો આપણી ચેનલ ઉપર છે, તમને આ વિડીયો પૂરો થાય ત્યારે મળી જશે, અથવા તો ઉપર આઈ બટનમાં છે, આ વિડીયો પૂરો થાય પછી તે જોઈ શકો છો। બેંક પાસબુકની નકલ અથવા તો કેન્સલ ચેક રજૂ કરવાનો રહેશે। મિત્રો, કેન્સલ ચેક કેવી રીતે કરાય તે અંગેનો વિડીયો બનાવીને પણ આપણી ચેનલ ઉપર મૂકશી, તે પણ હજી ઘણા બધાને ખબર નથી કે કેન્સલ ચેક કેવી રીતે કરાય। એટલે આટલા ડોક્યુમેન્ટ જોશે। હવે અરજદાર કે તેમના કુટુંબના કોઈ સભ્યને રાજ્યની કે અન્ય કોઈ એજન્સી હોય કે સંસ્થા કે બેંકમાંથી સબસિડાઇઝ ધિરાણ મેળવેલું હોવું ન જોઈએ। એટલે ખાસ છે, જે અરજી કરતા હોય તેને રાજ્યની કોઈ એજન્સી દ્વારા, સંસ્થા દ્વારા કે બેંકમાંથી સબસિડાઇઝ એટલે જે સબસિડી મળતી હોય એવું ધિરાણ મેળવેલું ન હોવું જોઈએ। લોન કે એ પ્રકારનું હશે તો ચાલશે, પણ જે સબસિડી મળતી હોય એવું ધિરાણ મેળવેલું ન હોવું જોઈએ, એ ખાસ છે। હવે જે અગાઉ આ યોજના હેઠળ લાભ લીધેલ હોય તો તેમને આ યોજનામાં લાભ મળશે નહીં। એટલે ખાસ તમારા કુટુંબમાંથી કોઈ વ્યક્તિએ આ યોજના હેઠળ અગાઉ લાભ લીધેલો હશે તો તેમને આ લાભ મળશે નહીં। હવે એક યોજનાનું ફોર્મ, કયા ધંધાઓ માટે લાભ મળશે અને વર્ષ 2019-20નો એક જાહેરાતનો નમૂનો છે। આ ત્રણેય વસ્તુ મેં વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે ક્લિક કરી તેને ડાઉનલોડ કરી શકો છો અને જોઈ શકો છો। ખાસ તો એ
મિત્રો આ ફોર્મ છે અરજીનું તે પણ મેં વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે, ત્યાંથી તમે ફોર્મ ભરી શકો છો। ફોર્મ એકદમ સરળ જ છે, સરળ ભાષાની અંદર, ગુજરાતી ભાષાની અંદર સરળ વિગતમાં ફોર્મ ભરવાનું છે। આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો। પછી બીજું એક ખાસ, તમે આ વેબસાઇટ છે www.gujarat.gov.in તેના ઉપર જઈ તમે વધુ વિગત મેળવી શકો છો। અને સાથે સાથે આ એક એકરારનામું છે, તેનો નમૂનો છે। આ એકરારનામું તમારે રજૂ કરવાનું રહેશે। બાંયધારી પત્રક આપણે જોયું હતું ને આગળ ડોક્યુમેન્ટમાં, તે રજૂ કરવાનું રહેશે। તો મિત્રો આ બધી વસ્તુ મેં વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે ક્લિક કરી આ બધી વસ્તુ મેળવી શકશો। મિત્રો જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો। જય જવાન, જય કિસાન, જય હિન્દ।